હાય ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીએ છીએ બીજા ચાર માર્કની મહેનત, જેની અંદર ચર્ચા કરીશું ગુણોત્તરની. ગુણોત્તરનો જે પ્રશ્ન પૂછાય છે એક્ઝામમાં 29 નંબરનો અને 30 નંબરનો, જેની અંદર બે પ્રશ્નો પૂછાય, એમાંથી એક તો તમને આવડે આવડે ને આવડે જ. મને એટલી ખબર છે કે જે બે પ્રશ્નો હશે ને એમાંથી એક પ્રશ્ન સરળતાથી આવે, કારણ કે સહેલો પૂછાય. એકમાં ક્યાંક ટ્વિસ્ટ કરે, જો એવી ટ્વિસ્ટ ના કરે, નસીબ સારા હોય તો આજે જે ભણીએ છીએ એમાંથી જ આવે ને 8 માર્ક પાક્કા. પણ આપણે તો ચાર જ ગણીશું. તો જોઈએ શું છે ખરેખર પરિસ્થિતિ. તો આજે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એમાં ઘણા બધા ગુણોત્તરો છે, પણ એમાંથી અમુક જ ગુણોત્તરની ચર્ચામાં લીધા છે. તો એમાંથી એક છે ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર. ચાર વખત અલગ અલગ જગ્યાએ પૂછાયું છે, ક્યાંક ચાલુ પૂછાયું છે ખાલી, ક્યાંક ચાલુ અને પ્રવાહી બંને પૂછાયું છે. આ તો મેં 5-18 નો પ્રશ્ન લીધો છે જેમાં ચાલુ પૂછાયું છે, પણ પ્રવાહી પણ શીખવાડી દઈશ. એટલે ક્લિયર થઈ જાય ને ભાઈ, બીજું પૂછાય તો ટેન્શન નહીં. તો ચાલુ ગુણોત્તર માટે ચર્ચા કરીએ. તો ચાલુ શબ્દ વાપરાય એટલે તમને આખા વાર્ષિક હિસાબોમાં યાદ કરો, ચાલુ બે જગ્યાએ હતું, ચાલુ મિલકત અને ચાલુ દેવા, એના સિવાય કશું ચાલુ હતું જ નહીં. ચાલુ એટલે ટૂંકા ગાળા, એક વર્ષની અંદર અંદર પતી જાય તેવું. તો એના ઉપરથી જ સૂત્ર બને છે. સૂત્ર છે ચાલુ ગુણોત્તર બરાબર ચાલુ મિલકતો ભાગ્યા ચાલુ દેવા. તો ચાલુ મિલકત અને ચાલુ દેવા બંનેનો ભાગાકાર કરીએ તો તમને જે મળે એને કહેવાય ચાલુ ગુણોત્તર. એ જ રીતે બીજું નામ છે પ્રવાહી ગુણોત્તર. તો પ્રવાહી મિલકત ભાગ્યા ચાલુ દેવા એટલે આપણને મળે પ્રવાહી ગુણોત્તર. પતી ગયું આ બે ગુણોત્તર આવડે એટલે આ પૂરા પાક્કા મળી જ જાય. ખબર શું પડવી જોઈએ, ચાલુ મિલકત કેટલી, ચાલુ દેવા કેટલા. અને ચાલુ મિલકત જે છે એમાંથી બે મિલકતો કાઢી નાખો, સ્ટોક અને અગાઉથી ચૂકવેલા ખર્ચા જે મળે એને કહેવાય પ્રવાહી મિલકત. આ બે કાઢવાથી ફાયદો થાય, શું મળે પ્રવાહી મિલકત. તો વિદ્યાર્થી મિત્રો, આ બે સૂત્રથી કઈ રીતે દાખલો ગણવો એ દાખલો આપણે જોઈએ છીએ. પણ પહેલા બીજું સૂત્ર ચર્ચા કરીએ જેમાં આ ચાર વર્ષમાં 5, 19, 22, 19, 20 માં પૂછાયેલો પ્રશ્ન, જેની અંદર દેવાદારનો ઉથલો અને લેણદારનો ઉથલો પૂછેલો. હવે નામથી જ ખબર પડે દેવાદાર એટલે કે મારે પૈસા લેવાના. તો મારે પૈસા લેવાના ક્યારે હોય, જ્યારે મેં વેચાણ કર્યું હોય ત્યારે. તો જ્યારે હું ઉધાર વેચાણ કરું અને પૈસા નથી લેતો ત્યારે એને દેવાદાર કહે છે. તો દેવાદારનો ઉથલો શોધવા માટે ઉધાર વેચાણની જરૂર પડે અને કેટલા લેવાના છે એની જરૂર પડે. એનાથી ઊંધું લેણદારનો ઉધરો એટલે કે મારે પૈસા ચૂકવવાના. તો જ્યારે હું ખરીદી કરું અને પૈસા ના ચૂકવું એટલે કે ઉધાર ખરીદી કરું ત્યારે મારે પૈસા ચૂકવવાના થાય, તો ત્યારે મારે લેણદારનો ઉધરો શોધી શકાય. તો લેણદારના ઉધરા માટે કોની જરૂર પડે, ઉધાર ખરીદી. તો એ જ એના સૂત્રમાં છે, એકદમ સરળ છે. તો જુઓ દેવાદારનો ઉથલો બરાબર ઉધાર વેચાણ, કારણ કે દેવાદાર એટલે મેં વેચ્યું હોય એટલે પૈસા લેવાના. તો ઉધાર વેચાણ ભાગ્યા સરેરાશ વેપારી લેણા, સરેરાશ વેપારી લેણા એટલે કે દેવાદારો અને લેણી હુંડી આ બંને એની અંદર આવી જાય. એવી જ રીતે લેણદારનો ઉથલો એટલે ઉધાર ખરીદી, ઉધાર ખરીદી ભાગ્યા સરેરાશ વેપારી દેવા, તમારું દેવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બે વસ્તુ સૂત્ર આવડે એટલે 4 માર્ક પાક્કા થઈ ગયા. આ દાખલામાં જે પૂછ્યું હતું તો પાક્કું જ છે. હજી આગળ સ્ટેપ છે, પણ આપણે નથી કરવાના. આમાં નતું પૂછ્યું એટલે નથી કરતા, ચર્ચા આટલી જ કરીએ છીએ હમણાં. તો આગળ વધીએ, દાખલો ગણીએ. દાખલો ગણવાનો તો સાવ સરળ થઈ જાય જો આ સૂત્ર આવડી જાય તો. તો સૂત્ર યાદ રાખવાની ટ્રીક જુદી જુદી છે બધા સૂત્રો માટે, પણ આપણે આજે આ બેની ચર્ચા કરીએ. તો શરૂ કરીએ આ પ્રશ્ન. પ્રશ્નમાં તમને આટલું બધું આપ્યું, દેવાદારો 45,000, જમીન મકાન 2,50,000, ચૂકવવાના બાકી ખર્ચા 20,000, ચાલુ રોકાણો 15,000, લેણદારો 30,000, ગાલખા દનામત 10,000, લેણી ઊંડી 15,000, ફર્નિચર 30,000, બિન ચાલુ રોકાણો 35,000, રોકડ અને રોકડ સમકક્ષ 15,000, દેવી ઊંડી 10,000, સ્ટોક 30,000, આટલું આપેલું છે. અને તમને કહે છે ચાલુ ગુણોત્તર શોધો. મેં પ્રવાહી પણ શોધીને શીખવાડી દીધું, આમાં મેં તમને જવાબ પણ આપી દીધા છે કલર કરીને.
પહેલેથી કલર કરી મૂકી રાખ્યા છે. આજે કાળા કલર દેખાય છે ને એ બધા આપણા ચારું મિલકતો છે. આજે આ બ્લુ બ્લુ દેખાય, બ્લુ બ્લુ કલર એ બધા જ આપણા માટે ચાલુ દેવા છે. જોઈએ દેવા ધારો એટલે મારે પૈસા લેવાના છે ટૂંકા ગાળામાં. આ 45,000 એ ચાલુ મિલકત, ચાલુ રોકાણો 15,000. નામ જ ચાલુ છે, ટૂંકા ગાળાના રોકાણો 15,000. લેણી ઊંડી 15,000. રોકડ અને રોકડ સમકક્ષ 15,000. સ્ટોક જે પડ્યો છે 30,000. આ બધી ચાલુ મિલકતો છે. અને તમને બધાને ખબર હશે સાહેબ, આ ગ્રીન કલર ગાલખાદ અનામત 10,000. ગાલખાદ અનામત દેવાધારમાંથી બાદ થાય તો એને બાદ કર્યા પછી મને ખબર પડે કેટલા પૈસા લેવાના બાકી. તો વિદ્યાર્થીઓ, અહીંયા મેં ચાલુ મિલકતો શોધવા માટે આ કાળા કલરમાં જ લખ્યું છે એટલે સરળ પડે, અને આ ગ્રીન કલર વાળું બાદ કરવાનું એ ખબર પડે. આનાથી બીજું ચૂકવવાના બાકી ખર્ચા ચાલુ દેવા છે, ટૂંકા ગાળા ચૂકવી દેવા પડે. લેણદારો ચાલુ દેવા છે, દેવી ઊંડી ચાલુ દેવા છે. બીજું કોઈ વસ્તુઓ છે નહીં જે લાલ કલર થી ના લેવાય. લાલ એટલે ખતરનાક. તો અહીંયા આપણા માટે ખતરનાક કેમ? કારણ કે ચાલુ નથી. જો જમીન 2,50,000 રૂપિયા ના લેવાય લાંબા ગાળાના છે. ફર્નિચર 30,000 ના લેવાય. નામ જ છે બિન ચાલુ રોકાણ, તો શું કરવા લઈએ ભાઈ? આપણે તો ચાલુની જ જરૂર છે. તો જો મેં અહીંયા દાખલામાં લઈ દીધું ચાલુ મિલકતોનો સરવાળો કર્યો, 45,000, આ 15,000, આ 15,000, આ 15,000, આ 30,000 માઇનસ ગાલખાદાના, તમે દેવાધારમાંથી બાદ કરીને પણ બતાવી શકો, કોઈ ચિંતા નથી. ભાગ્યા ચાલુ દેવા, તો ચાલુ દેવામાં હાર્યા ચૂકવવાના બાકી ખર્ચા 20,000. 30,000 રૂપિયા લેણદારો, દેવી ઊંડી 10,000. સરવાળો કર્યો તો જો ઉપરનો સરવાળો માઇનસ 10,000, 1,10,000 ભાગ્યા 60,000, જવાબ આવશે 1.83. તો 1.83 એ આપણા માટે ચાલુ ગુણોત્તર થયો. 1.83:1. આનો અર્થ એવો થાય કે 1 રૂપિયો મારી ચાલુ જવાબદારી હોય તો સામે 1.83 મિલકત મારી જોડે પડી છે, એટલે વાંધો નથી. આમ તો જો જોવા જઈએ તો સ્ટાન્ડર્ડ પ્રમાણિત 2 હોવું જોઈએ. આ 2 કરતા ઓછું છે એટલે તકલીફ વાળું છે, પણ ચાલે, વાંધો ના આવે. કારણ કે મિલકત કરતા મિલકત છે એ દેવા કરતા તો વધારે જ છે. આગળ વાત કરીએ, આ આપણને ચાલુ ગુણોત્તર મળી ગયો, સિમ્પલ. હવે પ્રવાહી ગુણોત્તર એટલે પ્રવાહી મિલકત ભાગ્યા ચાલુ દેવા. સાહેબ પ્રવાહી મિલકત એટલે શું? આ જે ચાલુ મિલકતો છે એમાંથી 2 વસ્તુ કાઢી આવો, સ્ટોક અને અગાઉથી ચૂકવેલા ખર્ચા. સાહેબ માની લે સ્ટોક લીધો તો 30, આ રહ્યો જો મેં લાલ કલરથી કરી, આ સ્ટોક કાઢ નાખો. અગાઉથી ચૂકવેલ ખર્ચા છે નહીં તો કેવી રીતે કાઢીએ? તો 30 જ કાઢવાના. બાકી બધાનો સરવાળો 45, 15, 15, 15 માઇનસ 10 એટલે પ્રવાહી મિલકતો મળી જશે 80,000. અને આ જે છે ચાલુ દેવા એ તો સેમ જ રહે 60,000. આ બધાનો ભાગાકાર કરો 1.33:1 એટલે તમને મળી જાય પ્રવાહી ગુણોત્તર. એટલે 1 રૂપિયો જો તમારું દેવું છે તો સામે 1.33 તમારી મિલકત છે. કેવી મિલકત? પ્રવાહી મિલકત, જે ઝડપથી પૈસા મળી શકે. તો આટલું આવડે એટલે 4 માર્ક તમારા ખાતામાં, સિમ્પલ. 4 વખત પૂછાવ્યું છે ભાઈ, કેમ ન કરીએ? અને આગળ વધીએ, બીજો દાખલો જેની અંદર દેવાદારનો ઉથળો અને લેણદારનો ઉથળો પૂછ્યો છે. સૂત્ર લો કરી ચૂક્યા છીએ, હવે વાત કરીએ શું આપેલું છે. તો આટલી બધી વસ્તુ આપેલી, ઉધાર વેચાણ, રોકડ વેચાણ, શરૂઆતના વેપારી લેણા, શરૂઆતના વેપારી દેવા, રોકડ ખરીદી, કાચો નફો, આખરના વેપારી લેણા, કુલ ખરીદી, આખરના વેપારી દેવા, આટલું આપેલું છે. આપણા માટે જે કામનું હોય એ જ લેવાનું. સાહેબ મારે જોઈએ છે ઉધાર વેચાણ, આવ્યું ઉધાર વેચાણ 48,00,000 લઈ લીધું. બીજું જોઈએ છે નીચે સરેરાશ વેપારી લેણા. સાહેબ સરેરાશ શોધવી હોય તો એકદમ સરળ, શરૂઆતના શરૂઆતના વત્તા આખરના ભાગ્યા 2. કોઈ બી સરેરાશ શોધો, શરૂઆતના વત્તા આખરના ભાગ્યા 2. હવે શરૂઆતનું શું? સાહેબ અહીંયા શું સરેરાશ જોઈએ છે? વેપારી લેણા, શરૂઆતના વેપારી લેણા વત્તા આખરના વેપારી લેણા ભાગ્યા 2. તો વેપારી લેણામાં તમને ખબર જ છે કોણ આવે? દેવાદારો અને લેણી હુંડી. અને દેવાની વાત કરો તો લેણદારો અને દેવી હુંડી બધું આવે. તો અહીંયા આપેલું જ છે સાહેબ, શરૂઆતના વેપારીના 2.30, આખરના વેપારીના 1.70, 2.30 વત્તા 1.70 અહીંયા લખ્યું છે, 2.30 વત્તા 1.70 ભાગ્યા 2 સરેરાશ વેપારી લેણા આપી દીધું છે 2 લાખ રૂપિયા. અહીંયા લખો 48,00,000 ભાગ્યા 2 લાખ, 48 તો અહીંથી લીધા હતા,
24 વખત જવાબમાં લખાય વખત, તો 24 વખત મારે પૈસા લેવાના થયા વર્ષ દરમિયાન, એવું કહેવા માંગે કે વર્ષ દરમિયાન 24 વખત મારે પૈસા લેવાના થયા. આગળ વાત કરીએ તો અહીંયા કીધું છે ઉધાર ખરીદી. સાહેબ અહીંયા તો આપણને રોકડ ખરીદી આપી છે 4 લાખ, કુલ ખરીદી આપી છે 30 લાખ. તો 30 લાખ માંથી 4 લાખ બાદ કરીએ, કુલ ખરીદી માંથી રોકડ કાઢ નાખીએ તો ઉધાર મળી જાય. તો 30 માંથી 4 જાય એટલે 26 લાખ રૂપિયા ઉધાર ખરીદી મળી ગઈ. સાહેબ આ કામ થઈ ગયું. સરેરાશ વેપારી દેવા, એના માટે શરૂઆતના આખરના જોઈએ તો આખરા જ છે. શરૂઆતના વેપારી દેવા 36 એટલે 3,60,000, અને આખરના વેપારી દેવા 4,80,000. આ બંનેનો સરવાળો 360, 4,80 ભાગ્યા 2, 4,20,000. તો આપણને મળ્યું સરેરાશ વેપારી દેવા. લઈ લો અહીંયા ભાગાકાર કરો, 6.19 વખત મારે પૈસા ચૂકવવાના થાય છે આખા વર્ષ દરમિયાન. આટલું આવડે આ લખો, 4 માર્ક પાક્કા, કારણ કે આના પછી પૂછ્યું નથી. છે ખરા, શીખવાડતો બી નથી કારણ કે પૂછ્યું નથી અત્યારે. તો અહીંયા આ 2 દાખલાની સાથે 4 માર્કને ફિક્સ કરું છું. 2 દાખલા પૂછાય છે, એમાંથી 1 તો આવડશે જ. જો આવું હશે તો, અને નસીબ સારા હોય બંને પૂછાય તો બધું આવડશે. તો સ્ટુડન્ટ્સ ફટાફટ મહેનત કરો, દાખલા ગણો, તમે ગણો, બીજાને ગણાવો, શેર કરો, તમે પણ જુઓ, મજા લો અને બીજા લેક્ચરની રાહ પણ જુઓ. બાય બાય.